મિત્રો, યુનિટ 2 રીડ 1 અંગ્રેજીની અંદર બીજા લેક્ચરની અંદર આપનું સ્વાગત છે. પહેલું લેક્ચર જ્યાંથી પૂરું કર્યું હતું ત્યાંથી શરૂઆત કરીએ તો આપણે જોઈ શકીએ છીએ કે ડિઝનીલેન્ડની અંદર પહેલું આકર્ષણ એક ટ્રેન હતી ત્યાં સુધી આપણે જોયું હતું. એઝ ફાર બેક એઝ આઈ કેન રિમેમ્બર, મને યાદ આવે છે ત્યાં સુધી એવો અર્થ થાય. વોલ્ટ વોઝ ડ્રોઈંગ, વોલ્ટ ચિત્રો દોરતો. The first money he ever made was a nickel for a sketch of a neighbor's house. પહેલા પૈસા જે કમાણા વોલ્ટ ડિઝની, એને પાડોશીના ઘોડાનો એક સ્કેચ બનાવ્યો હતો અને એક નિકલ એટલે 5 સેન્ટ, જે પૈસા આપણે રૂપિયામાં હોય છે ત્યાં નિકલના અર્થમાં અમેરિકાની અંદર વાત થઈ છે, એનું ચલણ છે. He studied cartooning in Chicago. શિકાગોમાં તેણે કાર્ટૂનનો અભ્યાસ કર્યો and then started a little animated cartoon company in Kansas City that flopped. અને પછી તરત જ એક નાનકડી કાર્ટૂન એનિમેશનની કંપની શરૂ કરી કાન્સાસ સિટીની અંદર અને નિષ્ફળ ગઈ. I was in Los Angeles. હું લોસ એન્જલસ નામના શહેરમાં હતો when Walt, જ્યારે વોલ્ટ just 21, માત્ર 21 વર્ષની ઉંમરે decided to try his luck in Hollywood. હોલીવુડની અંદર પોતાના નસીબ અજમાવવા માટે નક્કી કર્યું. I met him at the station. હું એને સ્ટેશને મળવા ગયો. He was carrying a cheap suitcase that contained all of his belongings. એની બધી જ મિલકત એક સસ્તી એવી સુટકેસની અંદર લઈને તે લોસ એન્જલસ પહોંચી ગયા હતા. He borrowed $500 from an uncle. અમે $500 ઉછીના એક કાકા પાસેથી મેળવી લીધા. And Walt started a cartoon series called Alice in Cartoonland. અને વોલ્ટે એક કાર્ટૂન સિરીઝ શરૂ કરી દીધી, Alice in Cartoonland નામની પહેલી સિરીઝ. મિત્રો ધ્યાન રાખજો, 1 માર્કનો પ્રશ્ન, વોલ્ટની પહેલી સિરીઝ તો કે એલિસ ઇન કાર્ટૂનલેન્ડ થાય. It was tough going. બહુ મુશ્કેલ પરિસ્થિતિ અમારા માટે હતી. We did all the animation. અમે બંને એનિમેશન પૂરા કર્યા, ચિત્રો દોર્યા. And I cranked up. અને હું આ રીતના કેમેરો પકડી રાખતો, એક જૂનો કેમેરો, અને અમે આખા એનિમેશન ઉપર પિક્ચર બનાવ્યું. The Alice cartoons didn't make much of a splash. પણ એલિસના કાર્ટૂને કોઈ પણ અમને બહુ સારી એવી કમાણી ન કરી આપી. So Walt started a new series called Oswald the Rabbit. પછી Oswald the Rabbit નામની નવી સિરીઝ વોલ્ટે શરૂ કરી. Oswald did better. ઓસ્વાલ્ડે સારું કામ કરી આપ્યું. But when Walt went to our New York distributor for more money, પણ જ્યારે વોલ્ટ અમારા ન્યુયોર્ક શહેરના જે પ્રચારક હતા, ડિસ્ટ્રીબ્યુટર હતા, વિતરક હતા, એની પાસે પૈસા માંગવા માટે, વધુ નાણાં માંગવા માટે ગયા ત્યારે he ran into trouble. એને મુશ્કેલી પડી અને પાછા આવી ગયા. તો મેં પૂછ્યું કે what kind of a deal did you make it? I asked. રોય ડિઝની કહે છે કે મેં તો એને પૂછ્યું કે બાળક તે કયા પ્રકારનો સોદો કર્યો? We haven't got a deal. કોઈ સોદો નથી થયો, વોલ્ટે કબૂલ કર્યું. The distributor copyrighted Oswald. હવે ડિસ્ટ્રીબ્યુટર જે હતો, વિતરકે જ કોપીરાઇટ ઓસ્વાલ્ડને લઈ લીધા. And he is taking over the series himself. અને પોતે જે ઓસ્વાલ્ડ ધ રેબિટની પૂરેપૂરી સિરીઝ હતી, બધું જ મહેનત વોલ્ટની, અને ડિસ્ટ્રીબ્યુટર આખી સિરીઝને કોપીરાઇટ કરીને પોતાના નામે કરી લીધી. સ્ટ્રેન્જલી, પણ વિચિત્ર રીતે, વોલ્ટ ડીડ નોટ સીમ ડાઉન હાર્ટેડ. મિત્રો, ડાઉન હાર્ટેડ, ક્રેન્કડ એટલે કેમેરો પકડવાનો અર્થ હતો. ડાઉન હાર્ટેડ, નિરાશ ન થયા. We are going to start a new series. આપણે એક નવી સિરીઝ શરૂ કરશું. He enthused, ઉત્સાહપૂર્વક બોલ્યા ત્યારે. It is about a mouse. અને એક ઉંદર વિશે હશે. And this time we will own the mouse. અને આ વખતે કોપીરાઇટની ખબર પડી એટલે આ વખતે હવે આપણે જ માઉસને લઈ લેશું, આપણો પોતાનો જ આ ઉંદર રાખશું. મિત્રો, ઉંદર કયો? બધાને ખબર છે, મિકી માઉસની વાત છે. કારણ કે આગળ લખ્યું છે કે the rest is a history. બાકીનો તો ઇતિહાસ છે જ. Walt's mouse Mickey celebrated his 40th birthday in 1968. મિત્રોનો મતલબ થાય 40 વર્ષ બાદ કરી 1968 માંથી, તો 6 માંથી 4 જાય તો 2 વધે એટલે 1928 ની અંદર વોલ્ટે મિકી માઉસ લોન્ચ કર્યું હશે. And a happy 40th it was. ખરેખર આ સુખી 40મો બર્થડે હતો. A quarter of a billion people. મિત્રો, બિલિયન, 1 બિલિયન એટલે 100 કરોડ થાય. 100 કરોડનો ક્વાર્ટરમો ભાગ એટલે 25 કરોડ લોકો. So a Disney movie in 1968, 1968 માં ડિઝની મૂવી જોયા. 100 million
મિત્રો 100 મિલિયન આપણે નીચે સ્લાઇડમાં બતાવ્યું છે. 100 મિલિયન એટલે 10 કરોડ લોકો. વોચ રહ્યા ડિઝની ટીવી શો. ડિઝની ટીવી શો જોયા. નિયરલી a billion read a Disney book. 100 કરોડની આસપાસ લોકોએ ડિઝની બુક કે મેગેઝિન વાંચતા હતા. એન્ડ ઓલમોસ્ટ 10 મિલિયન એટલે 1 કરોડ થાય. વિઝિટેડ ડિઝનીલેન્ડ. 10 મિલિયન એટલે 1 કરોડ લોકો ડિઝનીલેન્ડની મુલાકાત લઈ ગયા. એન્ડ મિકી, as Walt used to say, started it all. અને વોલ્ટ હંમેશા એવું કહેતા કે આ બધું સફળતાની શરૂઆત મિકીને કારણે થઈ છે. Mickey was only the first successful product of Walt's matchless imagination. મિકી તો છે ને એ વોલ્ટની અજોડ કલ્પના શક્તિની પ્રથમ સફળ પ્રોડક્ટ હતી. એન્ડ એબિલિટી ટુ મેક હિઝ ડ્રીમ્સ બીકમ રિયાલિટી. અને વોલ્ટ પાસે પોતાના સ્વપ્નને હકીકતમાં બદલવાની ક્ષમતા પણ હતી. એવું આ મિકી તો પ્રથમ હતું. It was an ability. એની પાસે એવી ક્ષમતા હતી કે he could turn on for any occasion, large or small. નાનો કે મોટો પ્રસંગ હોય એની ક્ષમતા દ્વારા તેને સારો બનાવી શકતા. Once એક વખત, when my son Roy Edward has the measles. હવે એક વખત મારો દીકરો રોય એડવર્ડ, રોય ડિઝનીનો દીકરો રોય એડવર્ડ હતો, અને ઓરી નીકળ્યા. મિસેલ્સ એટલે ઓરી થઈ. Walt came and told him the story of Pinocchio, which he was making at that time. પિનોકિયોની જે પરીની વાર્તા હતી એ વોલ્ટ આવ્યો અને એને કેવા લાગ્યા. When Walt told a story, અને જ્યારે વોલ્ટ વાત કરતા હતા ને, it was a virtuous of performance. એનું જે પરફોર્મન્સ હતું, એ જે વાત કરવાની એની સ્ટાઇલ હતી, એ એકદમ પ્રભાવશાળી હતી. His eyes riveted, સંમોહિત કરતું હતું. તેની આંખો તેના સાંભળનારાઓને સંમોહિત કરતી. His mustache twitched, તેની મૂછ ઝટકો મારતી હતી. એક્સપ્રેસિવલી, ખૂબ જ મનમોહક અદાથી. His eyebrows rose and fell, તેની ભ્રમરો ઉપર નીચે થતી હતી. And his hands moved with a grace of a musical conductor, જાણે કોઈ સંગીત સંચાલક, સંગીત નિર્દેશક જે અદાઓથી સંગીત આપતા હોય તે અદાઓથી તેના હાથ બહુ સારી રીતના ફેરવતા હતા. Young Roy was so wide-eyed at the world's graphic telling of the fairy tale. પરીની વાર્તા કહેવાની જે રજૂઆત હતી એ જોઈને યંગ રોય એટલો બધો સંમોહિત થઈ ગયો કે he forgot all about his measles. ઓરી વિશે સાવ ભૂલી જ ગયો. Later, પછીથી, when he saw the finished picture, પછી જ્યારે એને પિક્ચર જોયું, he was strangely disappointed. છોકરો બહુ વિચિત્ર રીતે નારાજ દેખાણો અને બોલ્યો, it didn't seem as exciting as when Uncle Walt told him. કે આ પિક્ચર એટલું બધું રોમાંચિત નથી. જે અંકલ ટોલ્ડે મને વાત કરી હતી ને એ બહુ રોમાંચિત હતી. મતલબ કે એની એક પ્રતિભા એવી હતી વોલ્ટની કે પોતે જ્યારે વાત કહેતા તો બીજા લોકોને બહુ રોમાંચ થતો. Like many people who work to create humor, Walt took it very seriously. જે લોકો હાસ્ય ઉત્પન્ન કરતા હોય ને એવા બધા લોકોની જેમ વોલ્ટ ગંભીરતાપૂર્વક આ બાબત ગ્રહણ કરતા. He would often sit gloomily through the funniest cartoon. બહુ હસાવે, પેટ પકડીને હસાવે તેવું કાર્ટૂન હોય તો એ નારાજ કે નિરાશ કે દુખી હૃદય જોતા હોય ને. કોન્સન્ટ્રેટ, એનો કારણ કે એકાગ્રતા હોય છે. On some way to improve it, એને હજી સુધારવાની ઈચ્છા હોય. Walt valued the opinions of those working with him. વોલ્ટ એની સાથે કામ કરતા લોકોનો મતની કિંમત તો કરતા, but the final judgment was always unquestionably his. પણ અંતિમ નિર્ણય કોઈ પ્રશ્ન વગર, કોઈ શંકા વગર તેનો જ રહેતો. એક વાત કરે છે કે once, એક વખત, after viewing a new cartoon, એક નવું કાર્ટૂન જોયું, with evident displeasure, અને પોતે છે ને નારાજ થઈને બેઠા નાટકી. Walt called for comments from a group of our people. અમારા જે ગ્રુપમાં બેઠા હતા બધા લોકો પાસેથી ટીકાઓ મગાવી. One after another they spoke up. એક પછી એક બોલવા માંડ્યા. હવે શું બોલ્યા તો કે all echoing Walt's criticism. હવે વોલ્ટે જે ડિસ્પ્લેઝર બતાવ્યું, મતલબ કે વોલ્ટે જે નારાજગી બતાવી ને, બસ એ બધા એનો પડઘો પાડવા માંડ્યા. I can get rubber stamp that say yes Walt, he snapped. જેમ સિક્કો લાગે, સ્ટેમ્પ લાગી જાય, હા વોલ્ટ તમે સાચા છો, એમ બધી કહેવા લાગ્યા.
Then he willed and asked the projectionist what he thought. પછી વોલ્ટ છે એ પ્રોજેક્ટનિસ્ટ પાસે ગયા અને એને પૂછ્યું કે તું શું વિચારે છે? The man sensed the dissent. પેલા માણસને ખબર પડી ગઈ કે ભાઈ આ તો નારાજ થયા છે અને એને ઓર્ડર માની લીધો. તો એને એવો જવાબ આપ્યો, આઈ થિંક યુ આર ઓલ રોંગ. હું વિચારું તમે બધા ખોટા છો, એવું કહી દીધું. એ ડિક્લેર. વોલ્ટ જસ્ટ ગ્રીન. તો વોલ્ટ છે ને એ ખાલી હૈસા અને કીધું કે યુ સ્ટીક ટુ યોર પ્રોજેક્ટર. ભાઈ તું તારા પ્રોજેક્ટર ચોટ્યો રે. he suggested. એને એવું સૂચન કર્યું. વોલ્ટ involved himself in everything. વોલ્ટ પોતાની જાતને બધી જ બાબતોમાં ઇન્વોલ્વ કરતા, પોતાની જાતનો સમાવેશ કરતા. during one story conference on the Mickey Mouse Club TV show. એક સ્ટોરી કોન્ફરન્સ થતી, સભા હતી, એમાં મિકી માઉસ ક્લબ ટીવી શો ની વાત હતી. ત્યારે ધ સ્ટોરી મેન, એક વાર્તા કહેનારો માણસ, પોઇન્ટર ઇન હેન્ડ, હાથમાં એક પોઇન્ટર પકડ્યું હતું, એક લાકડી જેવું પકડ્યું હતું, વોઝ આઉટલાઇંગ એ સિક્વન્સ, સમજાવતા હતા, માર્ગદર્શન આપતા હતા. આઉટલાઇંગ એ સિક્વન્સ એટલે માર્ગદર્શન આપવું, સ્ટેપ આપવા. કોલ્ડ હાઉ ટુ રાઇડ એ બાઇસિકલ, સાયકલ કેમ ચલાવવી એની વાત કરતા હતા. નાઉ વેન યુ ગેટ ઓન યોર બાઇસિકલ, એમ શરૂઆત કરી એને કે હાલો હવે તમે જ્યારે તમારી સાયકલ ઉપર બેસો, એવું બોલ્યો. વોલ્ટ સ્ટોપ નહીં, વોલ્ટ એને અટકાવ્યો અને બોલ્યા કે ચેન્જ યોર બાઇસિકલ ટુ એ બાઇસિકલ. યોર બાઇસિકલ ને બદલે ખાલી બાઇસિકલ બોલ ભાઈ. he said. Remember, યાદ રાખજો કે every kid isn't fortunate enough. દરેક બાળક એટલો બધો નસીબદાર નથી હોતો to have a bicycle of his own. પોતાની સાયકલ પોતાની પાસે હોય એટલો નસીબદાર. એ સમયની વાત છે કે સાયકલ હોવી એક નસીબદાર બાબત ગણાતી. The story of Disneyland. હવે ડિઝનીલેન્ડની વાર્તા perhaps better than anything else. બીજી બાબત કરતા વધુ સારી હતી. કઈ બાબતને વર્ણન કરવા માટે? તો કે illustrates Walt's vision, વોલ્ટનો દ્રષ્ટિકોણનું ઉદાહરણ રૂપ હતું, and his stubborn determination, અને એની જિદ્દ ભરેલી નિર્ણય શક્તિ, to realize an idea he believed in. જે વિચારમાં માનતો નહીં, વિચારને તે પોતે ખરું કરીને બતાવતા. For years, વર્ષો સુધી વોલ્ટ had quietly nursed the dream of a new kind of amusement park. આનંદ પ્રમોદના એક પાર્ક, નવા જ પ્રકારના પાર્કનું સ્વપ્ન એ શાંતિથી પોષતા રહ્યા વર્ષો સુધી. It would be a potpourri. મિત્રો potpourri એટલે સંગ્રહ થાય, of all the ideas, બધા જ વિચારોનો સંગ્રહ હતો. conjured up એટલે સર્જન કરેલા હતા by his fertile imagination. તેની ફળદ્રુપ કલ્પના શક્તિ દ્વારા સર્જન કરેલા બધા જ વિચારોનો સંગ્રહ આ આખું ડિઝનીલેન્ડ હતું. But the idea of sinking millions of dollars into an amusement park. પણ એનો વિચાર કે લાખો કે કરોડો ડોલર એક એમ્યુઝમેન્ટ પાર્ક ની અંદર રોકી દેવા. ઇવન વર્લ્ડ્સ કાઇન્ડ ઓફ એમ્યુઝમેન્ટ પાર્ક, અને પાછો વોલ્ટ ની પોતાનો અલગ એમ્યુઝમેન્ટ પાર્ક, seemed so preposterous that, એટલું બધું હાસ્યપાત્ર કે નકામું લાગતું હતું કે he wouldn't mention it to anyone. એને કોઈને આ બાબતનો ઉલ્લેખ કર્યો જ નહીં. he just quietly began planning. બસ પોતે એકલા શાંતિથી આનું આયોજનની શરૂઆત કરી દીધી as usual. અને હંમેશની જેમ, ધો ભલે ને he influenced all of us with his own enthusiasm. તેણે અમને બધાને પોતાના ઉત્સાહની વાત અંતે કરી. and when he finally told us about the project, અને અંતે અમને પ્રોજેક્ટ વિશે વાત કરી. someone asked, ઓકે પૂછ્યું કે વોલ્ટ, how should the Disneyland look? વોલ્ટ, આ ડિઝનીલેન્ડ દેખાશે કેવું? quick came the reply. તરત જ જવાબ આવે છે, it should look like nothing else on this earth. આ દુનિયામાં, આ પૃથ્વી ઉપર બીજું કાંઈ નથી, એક અજોડ વસ્તુ હશે. અને પ્રેડિક્ટેબલી, ધારણા કરી મુજબ, we had trouble raising money. અમને ખબર જ હતી પૈસા મેળવવામાં મુશ્કેલી થઈ. but Disneyland did open. પણ ડિઝનીલેન્ડ ખુલીને જ રહ્યું. in July 1955, જુલાઈ 1955 માં ડિઝનીલેન્ડ ખુલ્યું. since that first day, અને તે પહેલા દિવસથી જ millions of people, કરોડો લોકો have flocked to see, જોવા આવતા, ટોળે વળીને જોવા આવતા. શું જોતા? કે the unique creation of Walt's imagination. વોલ્ટની કલ્પના શક્તિનું એક અજોડ સર્જનને જોવા આવતા. like a kid with a new toy. અને જાણે કોઈ નાનું બાળક અને એને નવું રમકડું હાથમાં આવ્યું હોય તે રીતના. કેવું રમકડું ભાઈ? તો કે the biggest shiniest toy in the world. ડેશ થી ડેશ વચ્ચેના શબ્દો વાંચીએ. સૌથી મોટું, સૌથી ચમકદાર રમકડું દુનિયાનું.
અને નવું રમકડું જેના હાથમાં આવ્યું હોય એ રીતના વોલ્ટ યુઝડ ટુ વેન્ડર થ્રુ ધ પાર્ક, પોતે પોતાના પાર્કની અંદર રખડતા ભટકતા, સ્ટેરિંગ એઝ હેપીલી એઝ એની ટુરિસ્ટ, અને તાકી તાકીને કોઈ નવો ટુરિસ્ટ આવીને એને ખુશપૂર્વક જોતો હોય, ખુશીપૂર્વક જોતો હોય તે રીતના જોઈ રાખતા. The overwhelming success, અતિશય સફળતા of Walt's crazy idea, પાગલપન ભરેલો વિચાર, triggered a dramatic about face in the Disney fortunes. તાત્કાલિક એક નાટ્યાત્મક રીતના ડિઝનીના નસીબને ખોલી નાખ્યા. Yet છતાંય success never changed the world. સફળતાએ વોલ્ટને બદલ્યો નહીં. Remained the simplest of men. તે સૌથી સાદો માણસ જ રહ્યો. He hated parties, અને પાર્ટી કોઈ દી ગમતી નહીં. And his idea of a night out, અને રાત્રે ફરવાનો એનો વિચાર was a burger and chilies and chili at some little restaurant. અને રાત્રે જો ફરવા જવાનો વિચાર એને આવતો તો એક બર્ગર ખાય અને મરચું એક નાના રેસ્ટોરન્ટમાં જઈને ખાયા. His only extravagance was, અને અતિશયોક્તિ ભરેલો એને ખર્ચો, વૈભવશાળી ખર્ચો એક જ હતો, એ મિનિએચર રેલ રોડ, એક નાનકડો રેલ રોડ બનાવ્યો હતો, પાટા બનાવ્યા હતા, that ran round the grounds of his home. એના ઘરના જે મેદાન હતું અને આજુબાજુમાં આખું એક ટ્રેન ફરતી, એનો રેલ રોડ બનાવ્યો હતો. What do you do with all your money? A friend once asked him. એક મિત્ર એને પૂછ્યું કે આટલા બધા પૈસાનું કરીશું? તો પોઇન્ટિંગ એટ ધ સ્ટુડિયો, અને સ્ટુડિયો તરફ આંગળી ચીંધીને વોલ્ટે કીધું કે આઈ ફર્ટિલાઇઝ ધેટ ફિલ્ડ વિથ ઇટ. તે ખેતર છે ને એમાં હું ખાતર નાખીશ પૈસા રૂપી. એન્ડ ઇટ ઇઝ ટ્રુ ધેટ, અને વાત સાચી છે કે વોલ્ટ પ્લાઉડ મની બેક into the company almost as fast as it came in. જેટલા ઝડપથી પૈસા આવતા એની પાસે એટલા પૈસા બધા પોતે સ્ટુડિયોની અંદર, પોતે કંપનીની અંદર રોકી દેતા. Being solvent, અને આત્મનિર્ભર બન્યા બાદ for the first time, પહેલી જ વખત since he started in business, gave Walt a chance to develop other ideas. હવે આત્મનિર્ભર બની ગયા, ઘણા બધા પૈસા થઈ ગયા, ત્યારે વોલ્ટને એક બીજા વિચારને વિકસાવવાની મદદ મળી. These included the development of mineral kind, એક પ્રકારની ખીણ છે, in alpine like valley high in Syria mountains. આ ખાણનો એને વિકાસ કર્યો. એ કેલિફોર્નિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ આર્ટ, એની અંદર પણ એને પૈસા આપ્યા. For which he donated the land and several million dollars. અમુક કરોડ ડોલર અને જમીન એને દાનમાં આપી. And most ambitious of all, અને સૌથી મહત્વાકાંક્ષી વાત, એ $100 million, $100 કરોડ આપ્યા એ ડિઝની વર્લ્ડમાં એન્ડ સિટી ઓફ ટુમોરો ઇન ફ્લોરિડામાં એને રોકાણ કર્યું. ટ્રેજિકલી, કરુણાસભર રીતના, ઇન ધ મિડ્સ ઓફ ઓલ ધીસ એક્ટિવિટી, આ બધી પ્રવૃત્તિઓની વચ્ચે વોલ્ટ વોઝ સ્ટ્રાઇકન વિથ ધીસ ફેટલ ઇલનેસ. વોલ્ટને એક ઘાતક બીમારી થઈ. મિત્રો અહીંયા કઈ બીમારી થઈ એની ચર્ચા રોય ડિઝનીએ નથી કરી, પણ એને ફેફસાનું કેન્સર, લંગ કેન્સર થયું હતું, અને લંગ કેન્સરને કારણે તેને હોસ્પિટલાઇઝ કરવા પડ્યા હતા. આઈ હર્ડ હિમ રિફર ટુ ધીસ ક્રુઅલ બ્લો ઓનલી વન્સ. અને આ ઘાતકી ફટકાની એક વખત મેં વાત સાંભળી હતી, અને વોલ્ટે મને કીધું હતું કે વોટ એવર ઇટ ઇઝ આઈ હેવ ગોટ, મને જે કઈ આ બીમારી થઈ છે, ડોન્ટ ગેટ ઇટ, તને નો થવી જોઈએ ભાઈ, ધ્યાન રાખજે. લંગ કેન્સર, ફેફસાનું કેન્સર થયું હતું. I visited him in the hospital the night before he died. તેના મૃત્યુ પહેલાની રાત્રિએ હું હોસ્પિટલમાં એની મુલાકાત લેવા ગયો હતો. Although desperately ill, અતિશય બીમાર હોવા છતાં પણ he was as full of plans for future as he had been all his life. જિંદગીમાં પોતે આયોજનથી ભરેલા હતા, એટલા જ ભરપૂર, એટલા જ ઉત્સાહથી ભરપૂર તેના મૃત્યુની પહેલી રાતે હતા. Walt used to say that, વોલ્ટ હંમેશા એવું કહેતા કે ડિઝનીલેન્ડ would never be finished. ડિઝનીલેન્ડનો કોઈ દી અંત નહીં આવે, and it never will, અને અમે કોઈ દી એને આવવા નહીં દઈએ. I like to think too that, હું પણ એવું વિચારવાનો પ્રયત્ન કરું છું કે વોલ્ટ ડિઝનીઝ ઇન્ફ્લુઅન્સ will never be finished. વોલ્ટ ડિઝનીની અસર કોઈ દી પૂરી નહીં થાય. That through his creations, કારણ કે એના સર્જનો એવા છે, future generations will continue to celebrate, અને ભવિષ્યની પેઢીઓ એના સર્જનને કારણે ઉજવણી કરતી રહેશે. What he once described as that precious ageless, એણે એક વખત એવું વર્ણન કર્યું હતું કે આ વસ્તુ કિંમતી છે અને આની કોઈ ઉંમર નથી હોતી. Something in every human being, નાનું બાળક
દરેક વ્યક્તિની અંદર હોય છે, which makes us play with children's toys. અને એને કારણે આપણે બાળકોના રમકડાથી રમવા માંડીએ છીએ and laugh at silly things. અને મૂર્ખામી ભરેલી નાની નાની બાબત ઉપર આપણે હસી પણ છીએ and sing in the bathtub and dream. આપણે બાથટબમાં ઘણી વખત ગાવાની પણ ઈચ્છા થઈ જાય છે અને આપણે સ્વપ્ન પણ જોઈએ છીએ. આવો અતિશય ઉત્સાહ ભરેલો માણસ અને એની જિંદગીનો અંત આવ્યો એની આગલા દિવસે પણ તે પોતે ભવિષ્યના પ્લાનથી ભરપૂર આવો એક વ્યક્તિની વાત સાંભળીને આપણને બહુ આગળ વધવાની અને પોઝિટિવલી વિચારવાની ખૂબ જ સારી એવી શક્તિ મળે છે. આવા જે કઈ યુનિટ હોય છે એક બે વખત અને વાંચવા અને એનો હાર્દ સમજવાનો મિત્રો કોશિશ કરવી. બહુ સારી એવી વાત, પોઝિટિવ આઈડિયાથી ભરેલો આખો પાઠ અને આપણને એમાં મજા આવી હશે. કારણ કે મને ભણાવવામાં જેટલી મજા આવી એટલી તમને ભણવામાં આવી જ હોવી જોઈએ. તો આવજો ત્યારે આગલા યુનિટની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર કરશું. ગુડ બાય.